SYB એ પેપર નંબર 5 ગ્રામીણ સમાજશાસ્ત્ર તેમાં આપણે લોકો યુનિટ 4ની ચર્ચા કરતા હતા. તો યુનિટ 4માં આપણે લોકો ઔપચારિક અને અનૌપચારિક આ બંને સંગઠનોની જે સમજૂતી હતી તે મેળવી ચૂક્યા હતા. અને હવે જે આપણે મુદ્દો કરતા હતા તે મુદ્દો હતો કે ગ્રામીણ સામાજિક સંગઠનો કોને કહેવાય અને ગ્રામીણ જે સામાજિક સંગઠનો છે તેમાં ઔપચારિક અને અનૌપચારિક સંગઠનો કઈ રીતના અસ્તિત્વ ધરાવતા આપણને જોવા મળે છે. તો હવે તેમાંનો જ આ યુનિટનો આગળનો મુદ્દો આપણે લોકો આજના વિડીયોમાં સમજીશું, જે છે ગ્રામીણ સમુદાયોમાં ઔપચારિક સંગઠનો. ગ્રામીણ સમુદાયોમાં જે અનૌપચારિક સંગઠનો હતા તેના વિશેની સમજૂતી મેં તમને લોકોને અગાઉના વિડીયોમાં આપી દીધી હતી. તો હવે આજના આ વિડીયોમાં આપણે લોકોએ જોવાનું છે કે ગ્રામીણ સમુદાયોમાં જે ઔપચારિક સંગઠનો છે તે કેવા પ્રકારના આપણને જોવા મળે છે. તો જે તેની પૂર્વ ભૂમિકા છે ત્યાંથી આપણે લોકો શરૂઆત કરીએ. તો ગ્રામીણ સમાજ છે તેમાં વિકાસની પ્રક્રિયા છે તે વિકાસની પ્રક્રિયામાં ગ્રામીણ સમાજમાં ઔપચારિક સંગઠનો છે તે વિકસવા લાગ્યા છે. આજના યુગમાં જે ગ્રામીણ સમાજ છે તેમાં ઔપચારિક સંગઠનો વિકાસની પ્રક્રિયા રૂપે વિકસવા લાગ્યા છે. અને આવા જે સંગઠનો છે તેમાં ગ્રામ પંચાયત, બેંક, શાળા, દવાખાના, અમુક સરકારી કચેરી, સહકારી મંડળીઓ, ગ્રાહક સુરક્ષા સમિતિ, ગ્રાહક શિક્ષણ સમિતિ વગેરેનો આપણે લોકો સમાવેશ કરી શકીએ. એટલે કે ગ્રામીણ સમુદાયોમાં ઔપચારિક સંગઠન કોને કહેવાય તો ગ્રામ પંચાયત, બેંક, શાળા, દવાખાના, અમુક સરકારી કચેરી, સહકારી મંડળી, ગ્રાહક સુરક્ષા સમિતિ, ગ્રામ શિક્ષણ સમિતિ વગેરે જે કોઈ પણ છે તેને આપણે લોકો ઔપચારિક સંગઠન તરીકે ઓળખાવી શકીએ. જો ફરીથી કે ઔપચારિક સંગઠન એટલે કે જેનો હેતુ પહેલેથી નક્કી કરવામાં આવેલો હોય તો તેને ઔપચારિક સંગઠન તરીકે ઓળખવામાં આવે છે. અને બેંક, શાળા, ગ્રામ શિક્ષણ સમિતિ, ગ્રામ સુરક્ષા સમિતિ આ બધી તમે લોકો જાણો જ છો કે જે કોઈને કોઈ હેતુથી શું કરવામાં આવે છે તો કે રચવામાં આવતી હોય છે. માટે આવી સમિતિઓને આપણે શું કહીએ છીએ તો અનૌપચારિક સંગઠન તરીકે ઓળખવામાં આવે છે. અહીં આપણે ઔપચારિક સંગઠન તરીકે સહકારી મંડળી, ગ્રાહક સમિતિ, સુરક્ષા સમિતિ અને ગ્રાહક શિક્ષણ સમિતિનો પરિચય મેળવીશું. પણ આજના આ વિડીયોમાં આપણે માત્ર એક જ મુદ્દાની ચર્ચા કરશું, જે છે ગ્રામીણ સમુદાયમાં સહકારી મંડળીઓ. કુલ ટોટલ તમારે 3 સંગઠન વિશેની વાત કરવાની છે, 3 સમિતિઓની ચર્ચા સમજૂતી આ યુનિટમાં મેળવવાની છે ઔપચારિક સંગઠન તરીકે. તેમાંથી આજના વિડીયોમાં આપણે લોકો માત્ર એક જ મંડળીનો જે પરિચય છે તે મેળવીશું અને તે છે ગ્રામીણ સમુદાયમાં સહકારી મંડળીઓ. તો સૌથી પહેલાં તો ગ્રામીણ સમુદાયમાં જે સહકારી મંડળીઓ છે તેની આપણે પૂર્વ ભૂમિકા જોઈએ. તો ગ્રામીણ સમાજમાં સહકારના સિદ્ધાંત પર અસ્તિત્વમાં આવેલ ઔપચારિક સંગઠન તરીકે સહકારી મંડળી છે તે કાર્યરત હોય તેવું આપણને જોવા મળે છે. સહકારી મંડળીઓ છે તે ગામના આર્થિક વિકાસનો પાયો છે. આર્થિક વિકાસ છે જે કોઈ ગામડું છે તેના આર્થિક વિકાસનો પાયો જો કોઈ હોય તો તે છે સહકારી મંડળીઓ. સહકારી મંડળીઓ લોકશાહી ઢબે કાર્ય કરે છે. એટલે તેમાં તમામ લોકો જે લોકો કાર્ય કરતા હોય છે તે લોકો કઈ ઢબે કાર્ય કરતા જોવા મળે છે તો કે લોકશાહી. તે એક ઔપચારિક અને સ્વૈચ્છિક સંગઠન છે. તેની જ સાથે સહકારી મંડળીઓનું જે સભ્યપદ છે તે વ્યક્તિને સ્વેચ્છાએ મળે છે. તેથી તેને સ્વૈચ્છિક સંગઠન તરીકે પણ ઓળખવામાં આવે છે. જો કોઈને સહકારી મંડળીનું સભ્યપદ જોઈતું હોય તો તેને તે સભ્યપદ સ્વેચ્છાએ આપવામાં આવતું હોય છે. તેની જ સાથે સાથે સહકારી મંડળીઓ છે તેનો વહીવટ કરવા માટે નિશ્ચિત કાયદાઓ કે નિયમો પણ ઘડવામાં આવેલા આપણને જોવા મળે છે. તેનું સભ્યપદ, અધ્યક્ષની ચૂંટણી,
વહીવટ અંગેના જે કાયદાઓ ઘડવામાં આવ્યા હોય છે તે કેવી રીતના ઘડવામાં આવ્યા હોય છે? તો કે સ્વૈચ્છિક રીતના ઘડવામાં આવ્યા હોય છે. સહકારી કાયદાઓનો ભંગ કરવા માટેની જે સજા છે તેની જોગવાઈઓ પણ કરવામાં આવેલી આપણને જોવા મળે છે. તો જે ગ્રામ્ય સમાજ છે એટલે કે ગ્રામ્ય સમાજના આર્થિક વિકાસ માટે જે સહકારી ખાતું છે તેમજ સહકારી મંડળીઓ છે તેનું માળખું ઊભું કરવામાં આવેલું આપણને જોવા મળે છે. ટૂંકમાં તમારે એટલું યાદ રાખવાનું છે કે ગ્રામીણ સમુદાયમાં સહકારી મંડળીઓનો વિકાસ ગ્રામીણ સમાજના આર્થિક વિકાસ માટે કરવામાં આવેલો આપણને જોવા મળે છે. સહકારી ખાતું સહકારી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. પંચાયતી રાજની સ્થાપના પછી જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોને સહકારી પ્રવૃત્તિઓની કામગીરી છે તે સોંપવામાં આવેલી આપણને જોવા મળે છે, જે આગળના યુનિટમાં આપણે લોકો સમજી ગયા. જિલ્લા સહકારી રજિસ્ટ્રારની જે દેખરેખ છે તેની નીચે આ કાર્ય કરવામાં આવે છે. સહકારી મંડળીઓ છે તે જુદા જુદા પ્રકારની હોય છે. પ્રાથમિક ખેતી ધિરાણ મંડળીઓ, દૂધ સહકારી મંડળીઓ, ખેતી વિષયક મંડળીઓ, સિંચાઈ અંગેની મંડળીઓ, ખાંડ સહકારી મંડળીઓ અને અન્ય ઉદ્યોગ સહકારી મંડળીઓ વગેરે પ્રકારની સહકારી મંડળીઓ આપણને જોવા મળે છે. અને આ જે સહકારી મંડળીઓ છે તે સહકારી મંડળીઓ ભારતમાં 4,88,000થી વધુ સહકારી મંડળીઓ છે. સહકારી મંડળીઓ દ્વારા ભારતના બધા ગામોને આવરી લેવામાં આવ્યા છે. દેશમાં 20થી વધુ રાષ્ટ્રીય સ્તરના ફેડરેશનો પણ આપણને જોવા મળે છે. 360થી વધુ રાષ્ટ્રીય સ્તરના સહકારી ફેડરેશનો છે અને 2700થી વધુ સહકારી મંડળીઓ કાર્યરત છે. તેમાં 7,000થી વધુ પ્રાથમિક ખેતી ધિરાણ મંડળીઓ અને લગભગ 4,000 જેટલી પ્રાથમિક બિન ખેતી ધિરાણ મંડળીઓ અને 10,000થી વધુ દૂધ સહકારી મંડળીઓ આપણને જોવા મળે છે. એક સ્ટેટ કોઓપરેટિવ બેંક અને 18 જેટલી સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને એક ગુજરાત રાજ્ય કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકનો પણ આ બધી જે મેં તમને લોકોને કીધી સંસ્થાઓ એ તમામનો ગ્રામીણ સમુદાયની સહકારી મંડળીઓમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આવી જે સહકારી મંડળીઓ છે તે કેવા પ્રકારની છે? તો આવી સહકારી મંડળીઓ ભારતમાં કૃષિ ક્ષેત્ર માટે સહકારી ધિરાણનું ઔપચારિક સંગઠન બે ભાગોમાં વહેંચાયેલું છે. એક ભાગ ટૂંકા અને મધ્યમ ગાળાનું ખેતી ધિરાણ કરે છે અને તેનું રચનાતંત્રીય સ્તર ત્રિસ્તરીય છે. તેમાં ગ્રામ કક્ષાની પ્રાથમિક ખેતી ધિરાણ સહકારી મંડળીઓ પાયારૂપે છે અને આ મંડળીઓ ઉપર સહકારી ધિરાણની સમગ્ર ઇમારત છે તે રચાયેલી આપણને જોવા મળે છે. અને જે બીજો ભાગ છે તે લાંબા ગાળાનું ધિરાણ કરે છે. લાંબા ગાળાનું ધિરાણ મધ્યસ્થ જમીન વિકાસ બેંક દ્વારા રાજ્ય કક્ષાની બેંકને આપવામાં આવેલું જોવા મળે છે. રાજ્ય કક્ષાની બેંક તાલુકા કે જિલ્લા કક્ષાએ કામ કરતી પ્રાથમિક જમીન વિકાસ બેંકો દ્વારા ધિરાણ પૂરું પાડે છે. આ રીતે લાંબા ગાળાનું ધિરાણ માટે દ્વિસ્તરીય માળખું યોજવામાં આવ્યું હોય છે. આમ કૃષિ ક્ષેત્ર માટે સહકારી ધિરાણના ઔપચારિક સંગઠનના ત્રિસ્તરીય અને દ્વિસ્તરીય માળખા આપણને ગ્રામીણ સમુદાયમાં ઉદ્ભવેલા જોવા મળે છે. તો હવે આપણે આ જે સહકારી મંડળીઓ છે તેની વ્યાખ્યા શું છે, કોને કહેવાય તેના વિશેની વાત કરીએ. તો આંતરરાષ્ટ્રીય સહકારી સંઘ સહકારી મંડળીની વ્યાખ્યા કઈ રીતના આપે છે? તો સહકારી મંડળી એટલે શું? તો આંતરરાષ્ટ્રીય સહકારી સંઘ સહકારી મંડળીને એવી રીતના વર્ણવે છે કે સહકારી મંડળીઓ છે તે સ્વૈચ્છિક રીતના સંગઠિત થયેલી વ્યક્તિઓનું મંડળ
જે કોઈ જે સહકારી મંડળીઓ છે તેમાં જે કોઈ વ્યક્તિ જોડાય છે તે સ્વૈચ્છિક રીતના જોડાણા હોય છે. તેઓ સંયુક્ત રીતે માલિકી ધરાવતા અને લોકશાહી પદ્ધતિએ સંચાલિત સાહસ દ્વારા તેમની સમાન આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક જરૂરિયાતો તેમજ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવા માટે તેમાં જોડાય છે. આ વ્યાખ્યા પ્રમાણે આપણે સહકારી મંડળી કોને કહી શકીએ? તો જે સ્વાયત્તરી હોય અને લોકશાહી ઢબની હોય તેને સહકારી મંડળી તરીકે ઓળખવામાં આવે છે. સહકારી મંડળીના જે સભ્યો છે તે વફાદારી, પ્રામાણિકતા, સામાજિક ઉત્તરદાયિત્વ અને બીજાઓ માટે નૈતિક મૂલ્યોની બાબતોમાં વિશ્વાસ ધરાવતા આપણને જોવા મળે છે. આ તમામ પ્રકારના જે લક્ષણો તમને જેમાં જોવા મળતા હોય તેને કહેવામાં આવે છે ગ્રામીણ સમુદાયમાં સહકારી મંડળીઓ. તો હવે પછીનો મુદ્દો આવે છે સહકારી મંડળીના લક્ષણો. તો તેના કુલ ટોટલ 7 લક્ષણો તમને અહીંયા વર્ણવવામાં આવેલા છે અને તે 7 લક્ષણોમાં સૌથી પહેલું લક્ષણ છે ખુલ્લું અને સ્વૈચ્છિક સભ્યપદ. તો સહકારી મંડળી છે તેનું સભ્યપદ બધા માટે ખુલ્લું છે અને તેનું સભ્યપદ છે તે સ્વેચ્છાથી મળતું હોય તેવું પણ જોવા મળે છે. જેને કોઈને પણ આ સહકારી મંડળી સાથે જોડાવવું હોય તેને સ્વેચ્છાએ આનું સભ્યપદ મળતું આપણને જોવા મળે છે. બીજું છે લોકશાહી નિયંત્રણ. તો સહકારી મંડળીઓ છે તે લોકશાહી ઢબે કાર્ય કરે છે. મંડળીની નીતિ ઘડવામાં કે તેનું સંચાલન કરવામાં સભ્યોની ભૂમિકા છે તે સક્રિય રીતના ભાગ ભજવતી હોય છે. કારણ કે સહકારી મંડળીઓ લોકો વડે, લોકો થકી અને લોકો માટે બનેલી છે. તેથી તે લોકોની ભૂમિકા સક્રિય રીતના ભાગ ભજવતી આપણને જોવા મળે છે. ત્યારબાદ આવે છે આર્થિક સહભાગીપણું. તો સહકારી મંડળીની જે મૂડી છે તે સહભાગી હોય છે. મંડળીના બધા સભ્યોનો મૂડીમાં સમાન હિસ્સો રહેલો હોય છે અને બધાને મૂડીનું વળતર સરખા ભાગે વહેંચવામાં આવતું હોય છે. આમ જે આર્થિક સહભાગીપણું છે તે આર્થિક સહભાગીપણું સરખા ભાગે આપણને વહેંચાયેલું જોવા મળે છે. ત્યારબાદ આવે છે સ્વાયત્તતા અને સ્વતંત્રતા. તો સહકારી સંસ્થા સ્વાયત્તતા અને સ્વતંત્રતા ધરાવતી સંસ્થા છે. તેના લોકો સ્વતંત્ર રીતના કામ કરતા આપણને જોવા મળે છે. તેના ઉપર કોઈ પણ પ્રકારનું બંધન લાદવામાં આવતું નથી. ત્યારબાદ આવે છે આવશ્યક સભ્ય સંખ્યા. તો સહકારી મંડળીની રચના કરવી હોય તો કાયદાની જોગવાઈ પ્રમાણે સભ્યોની સંખ્યા નિયત કરવામાં આવી હોય છે. સભ્યો અમુક સંખ્યાથી ઓછા હોય તો મંડળીની રચના થઈ શકતી નથી. એટલે તેના માટે જે સભ્યોની સંખ્યા નિયત કરવામાં આવેલી હોય એટલા સભ્યોની સહકારી મંડળી બનાવવાની રહેતી હોય છે. ત્યારબાદ નોંધણી. તો સહકારી મંડળી એ કાયદા પ્રમાણે માન્યતા લેવી પડે છે અને તે માટે સહકારી ખાતામાં આવી મંડળીઓની નોંધણી કરાવવી ફરજિયાત છે. જો સહકારી મંડળીનું રચના એટલે કે આયોજન કરવું હોય તો તેની નોંધણી કરાવવી અતિ આવશ્યક ગણવામાં આવે છે. અને છેલ્લું તેનું લક્ષણ છે સામાજિક ઉત્તરદાયિત્વ. સહકારી મંડળીની સમાજમાં કઈક જવાબદારી હોય છે. સહકાર દ્વારા વ્યક્તિગત વિકાસ સાધી શકાય છે. જે સમાજમાં સહકારી મંડળી કાર્યરત હોય તે સમાજ પ્રત્યે પણ તેનું ઉત્તરદાયિત્વ હોય છે અને સહકારી મંડળીઓ પોતાના વિસ્તારમાં સામાજિક કલ્યાણની પ્રવૃત્તિ કરતી આપણને જોવા મળે છે. એટલે દરેક સહકારી મંડળી સમાજમાં કઈ ને કઈ જવાબદારી અર્થે નીમવામાં આવતી હોય છે. તો આ થયા તેના લક્ષણો. હવે આ સહકારી મંડળીનો જે છેલ્લો મુદ્દો છે તે સહકારી મંડળીની રચના. તો સહકારી
મંડળી છે તેના કાયદા પ્રમાણે એક જ કુટુંબની ન હોય તેવી 10 વ્યક્તિઓની સહકારી મંડળી રચી શકાય છે. એટલે કે સહકારી મંડળીમાં એક જ કુટુંબના સભ્યોને લેવાના હોતા નથી. સહકારી મંડળી રચવામાં આવે ત્યારે સહકારી ખાતામાં તેની નોંધણી કરવામાં આવે છે. સહકારી મંડળીની નોંધણી મદદનીશ રજિસ્ટ્રાર પાસે કરાવવાની હોય છે. રજિસ્ટ્રેશન કરાવતી વખતે સહકારી મંડળીનું નામ, તેના સભ્યોની યાદી, તેનું કાર્યક્ષેત્ર, મંડળીની જવાબદારીઓ, તેનું વહીવટતંત્ર વગેરેની સ્પષ્ટતા કરતું બંધારણ રજૂ કરવું પડતું હોય છે. આવું બંધારણ કાયદા પ્રમાણે તૈયાર થયેલું હોય તો સહકારી મંડળીની નોંધણી થઈ શકે છે. સહકારી મંડળીના બધા સભ્યોની બનેલી જે સભા છે તેને સામાન્ય સભા કહેવામાં આવે છે. સામાન્ય સભા વ્યવસ્થાપક સમિતિ કે કારોબારીની ચૂંટણી કરે છે. સમિતિના એક સભ્યને પ્રમુખ તરીકે ચૂંટી કાઢવામાં આવતા હોય છે. વ્યવસ્થાપક છે તે સમિતિ સહકારી મંડળીની નીતિ નક્કી કરે છે અને તે સહકારી મંડળીના કર્મચારીઓની કામગીરી પર પણ દેખરેખ રાખતા આપણને જોવા મળે છે. સામાન્ય સભ્યએ જે કંઈ નિર્ણયો લીધા હોય તેને અમલમાં મૂકવાનું કાર્ય વ્યવસ્થાપક સમિતિએ કરવાનું હોય છે. આમ સહકારી સમિતિની અલગ અલગ મંડળીઓ રચવામાં આવતી હોય છે. સહકારી મંડળીના સભ્યો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંચાલકો, મંડળીના કર્મચારીઓ વગેરે જે કોઈ પણ છે તે સહકારના જે કાર્ય છે તે અંગેની તાલીમ આપવાની વ્યવસ્થા પણ કરતા હોય છે. અત્યારે સહકારી મંડળીઓ ગામના વિકાસ માટે કાર્ય કરતી હોય તેવું આપણને જોવા મળે છે. સહકારી મંડળીઓ રોજગારી ઊભી કરવામાં, શોષણમાંથી મુક્ત કરવામાં, સમાજના નબળા વર્ગો અને મહિલાઓને મદદ કરવામાં વગેરે કાર્યો માટે ઉપયોગમાં લેવામાં આવતી હોય છે. એટલે કે સહકારી મંડળીઓના જે સભ્યો છે તે રોજગારી ઊભી કરી આપે છે, શોષણમાંથી મુક્ત કરી આપે છે, નબળા વર્ગો અને જે મહિલાઓ છે તેને મદદ પણ કરતું આપણને જોવા મળે છે. અને ખાસ ગામડાનો જે આર્થિક વિકાસ છે તેમાં પણ આ સહકારી મંડળીઓના સભ્યોએ શું કરવાનું હોય છે તો કે મદદરૂપ થવું પડતું હોય છે, જે તેનો મુખ્ય ઉદ્દેશ્ય ગણવામાં આવે છે. આ રીતના સહકારી મંડળીની રચના કરવામાં આવેલી આપણને જોવા મળે છે. તો આ વિડીયોમાં આપણે લોકોએ જોયું કે જે સહકારી મંડળી છે તેનો અર્થ, તેના જે સહકારી મંડળી છે તેની પૂર્વભૂમિકા, સહકારી મંડળીની વ્યાખ્યા, સહકારી મંડળીના લક્ષણો અને સહકારી મંડળી છે તેની રચના કઈ રીતના કરવામાં આવેલી છે તેના વિશેની વાત આપણે લોકોએ કરી. હવે પછીના વિડીયોમાં આપણે આવી બીજી જે સહકારી મંડળી છે એટલે કે ગ્રાહક સુરક્ષા સમિતિ, ગ્રાહક શિક્ષણ સમિતિ અને ગ્રામીણ સમુદાયોમાં સ્વૈચ્છિક સંસ્થાઓ, આ 3 મુદ્દાઓનો અભ્યાસ કરીશું.